MS Paint માં આજે આપણે ઘડિયાળ દોરીશું। તો તમને જે શેપમાં ઘડિયાળ ગમતી હોય એ શેપ સૌથી પહેલા તમારે દોરી લેવાનો છે। દોરાઈ જાય પછી એની અંદર જો કઈ તમારે પેટર્ન દોરવી હોય તો પણ તમે ત્યારની એ દોરી લેજો। દોરાઈ જાય ત્યારબાદ કલર લઈ લેવાનો અને ફિલમાં જશું કલર મિત્રો। ત્યારબાદ ઘડિયાળ છે એના કાંટા દોરવા માટે ટેક્સ્ટ ટૂલ ઉપર ક્લિક કરશું અને સાઈડમાં ચોરસ અહીંયાથી આપણે ટેક્સ્ટની અલગ અલગ સ્ટાઇલ આપેલી છે, જે સ્ટાઇલ ગમતી હોય ક્લિક આપી દઈશું। ક્લિક આપ્યા પછી અહીંયા આપણે ઘડિયાળના અંક આપીએ 1 3 6 7 8 9 10 11। હવે આ જે કાંટા આપ્યા એને સિલેક્ટ કરી અને કલર આપી દઈશું। મિત્રો કલર છે તમને ગમતા હોય એટલે ફિક્સ કલર ન હોય કે તમને જે કલર ગમતો હોય તમે રાખી શકો, અથવા તો સામેના જે કલર આવે એ કલર પણ તમે જુદા જુદા લઈ શકો આવી રીતે। ત્યારબાદ આ જે આપણા અંક આવેલા છે એને સિલેક્ટ કરી અને સાઈઝ અહીંયાથી કરવી હોય શકો છો। અત્યારે 48 ને છે વધારે આવે નાની તો અહીંયા લખી શકો છો। આટલું થઈ જાય ત્યારબાદ આ ઘડિયાળની અંદરનો બેકગ્રાઉન્ડનો કલર જોતો હોય કલર પૂરી લેવાનો રહેશે। કલર પૂરાઈ જાય ત્યારબાદ આપણે જસ્ટ સિલેક્ટમાં જોઈ લેવાનું ટ્રાન્સપરન્સી, જો ન હોય તો અહીંયા ક્લિક આપી દેવાનું। ત્યારબાદ સિલેક્ટમાં જશું અને સૌથી પહેલા આપણે 12 નો અંક એ સિલેક્ટ કરી લેશું, એ જગ્યાએ અહીંયા ગોઠવવો છે। ત્યારબાદ 12 ની સામે જે અંક આવે છે એ 6 આવે છે, 6 નો અંક આવે છે આપણે। મિત્રો જો આમાં તમને ખબર ન પડતી હોય તો વ્યૂમાં જઈ અને ગ્રીડ લાઇન ઉપર ક્લિક કરીને પણ ગ્રીડ લાઇનથી ઉપર નીચે આવે છે એ પણ તમે જોઈ શકો છો આવી રીતે। ગ્રીડ લાઇનથી તમારું માપ છે એકદમ પરફેક્ટ આવી જશે, તમને ગોઠવવા પછી પ્રોબ્લેમ નહીં થાય। ત્યારબાદ આવી રીતે વચ્ચેના જે અંક છે એ આવી રીતે મૂકતા જવાના રહેશે। જ્યારે ગ્રીડ લાઇનનો ઉપયોગ એટલે કે ઘડિયાળમાં કાંટા વ્યવસ્થિત ગોઠવાઈ જાય ત્યારબાદ એને કાઢવી હોય તો તમે કાઢી પણ શકો। માપ ટુ માપ અહીંયા લેવું હોય તો આપણે રાખી ઉપર ઘટના ને એવી રીતે। હવે ગ્રીડ લાઇન છે એ ગ્રીડ લાઇનને જો તમારે બંધ કરો વ્યૂમાં જશું અને ગ્રીડ લાઇન ઉપર ક્લિક કરી દેશું, જ્યાં વધારાનો છે એ આવી। હવે મિત્રો વચ્ચોવચ્ચ આપણે કાંટો દોરવા હોય તો અહીંયા મિડલમાં જે આવતું હોય આવી રીતે રાઉન્ડ દોરી દેવાનું। રાઉન્ડ દોર્યા પછી અહીંયા શેપ આપ્યો છે કર્વ શેપ, આપણે જે જગ્યાએ ધ્યાન રાખવો એ આવી રીતે શેપ વાળો
ત્યારબાદ બીજો કાંટો લઈએ. જો તમારે સિમ્પલ કાંટો દોરવો હોય તો આવી રીતે લાઇન શેપનો પણ તમે શિફ્ટ કી દબાવી રાખી અને સી દોરીશ. ફિલમાં જઈ અને અહીંયા કલર ઘડિયાળમાં જેટલા 3 કાંટા હોય પણ વધારે કાંટા તૂટવા હોય તો આ હતી આપણી ઘડિયાળ. જો તમારે ઘડિયાળમાં નામ લખવું હોય તો અહીંયા ટેક્સ્ટ ટૂલ ઉપર ક્લિક કરી ગમતા કલર ઉપર ક્લિક જે જગ્યાએ નામ લખવું છે ત્યાં તમે એ નામ પણ લખી શકો છો. આ નામને સિલેક્ટ કરી અહીંયાથી નાની મોટી એવડી રાખવી હોય લઈ જગ્યાએ નામ રાખવું હોય તો આપણી ઘડિયાળ છે તૈયાર છે. થેન્ક યુ.